દુઃખ હોય ને તો ભલે જ પણ વીહળી હકતડી મારા બાપ નાની બચરાની દેવી મારા બાપ દાઈની દેવી તારું દુઃખ કાઢી મને આવડશે ને તારું દુઃખ મટાડી દઈશ સજણ કહેવાય હિરલા કહેવાય પરસ કહેવાય સજણ કહેવાય દેવી દુઃખ મટાડવાલી નીકળ્યો કવિ લોકો ગાય છે વાલા વજસ ગયા ડાયાના પડ્યા દકાર હસલા હતા ઉડી ગયા પગલા પડ્યા ગયા મારા બાપ નાની બસરામ જેવા મારા બાપ દાનિયા જેવા મારા દાદા જયંતિરા જેવાના પગલા પડ્યા છે ને કે બધા બેનો એક ચૂર નાખો અને પગલે પગલે હાલ્યા જાવ ને કોઈ વાતનો તો આંસકો આવવા દો અને મારી નબળી વચ્ચે જો રેઢી મૂકું ને તો મને વિહળી હકતડીને મને દાનિયાની જેવું ને આ જગ્યામાં તાજમ લશ્કરની બાજુ એક બાપનું દુઃખ મટાડી દીકરો કહેવાય એક માનું દુઃખ મટાડે દીકરો છે એનું નામ દીકરો જલવાએ હકતડીનું દુઃખ મટાડ્યું છે જલવો થયો ને સપનો મારેલો કોયડો જ્યાં કુવામાંથી બહાર નીકળ્યો ને તારીને વ્યાડા ઠમું જોયું ને મારું એ ભાઈ ઉપર યાદ આવે ઉપર યાદ બધું ધ્યાન કરી દાદા તો ભાંગીને ભૂકો આવું કોને કર્યું છે કે તો બધું ભલે છું પણ મારી દેવીને તારે હકતરીને હોક છે ને અંદર પસડો ઓઢી દે સત્સંગ મારેલો કોયડો બાપ જલવા જેવો દીકરો કોક જ થાય જગ્યામાં કોક જ દીકરો થાય બધા દીકરા ન થાય જેવી તેવી વેળા ન પડી હોય દેવી હાટુ દક પડે ગયો પણ દેવી હાટુ મને દક પડ્યો મને શાંતિ કે બેટા મારું દુઃખ તું મટાડ તારું દુઃખ હું મટાડ તારું દુઃખ મટાડતી પાછી પડી જાઉં બહાર ગામમાં મારું નામનો જંતીના સાડીઓ બાંધજે બાપ અને તેજી બાપ આ જૂના રતનપરની જગ્યાની મનમાં જંતીનો તૈયાર થઈ ગયો કાજ મારી દેવી જે કે ને એવડું કરવું છે
સુગણમાં સામે બેહી દીકરો જવાન રાજ પગ ઉતર્યા રતન પગ ઉતર્યા ગરુડ પખડા ઉતર્યા માન્યતા હસના ઉતર્યા આખરો જોવે રાજ દીખા ખરો બોલાવેલા નો આવે હાથ પાડે ને તોય નો આવે પૈકી ને હાથ પાડે ખાકરા તોય ખાકરા રામું જોવે આવું તે શું થયું છે ને આવું શું કર્યું એની કરતા તો સાયો હારો છે સદન કરતા સાયો હારો છે પણ કોઈ આવતા જેમ નથી કાક વાત છે કાક વેદ છે મારા ખાખરાના સાયે કોઈ આવે સાયે નથી આવતા મારા ખાખરા માટે કોઈ બેહે ઓહો ઓવા મનનો નિહા કો નાખે આની કરતા કે નો ઉજો તો હાર્યો ખોટી ગામની બળતરા કરી સદનની બળતરા મારા બાપ રખા મારા દાદા પીર દાદા આજ જામાંથી ચંદીડાની ગરીબી વાત સમય ચંદીડા જેવો દીકરો તો ન મળી ગયો ચંદીડા જેવો દીકરો તો ન મળી ગયો મારી મારા બાપ ધાન્યની દેવી ચંદીડાની ગરીબી તેની હાથા રામ લક્ષ્મણની ગોદું પરિવાર રામ લક્ષ્મણની ગોદું પરિવાર મને જાનકીનો મને યાદ આવે મને દાનિયાની દેવી અત્યારે મજરી રાતે મને જાનકીનો મને યાદ આવે બાપ અવના નાના પાણી માયા મૂકી મારા બાપ દાનિયાની દેવી અચાનક ના સતની વાત પૂરા થાળ માનવના સતિયા રાધા રાધા મૈરા છોડ કુળમી દેવી તન મનાવું આવું ભાંગલ આવ્યું ભાગલે મારી પીડા પથ્થર ને પાર મારા ધીરાવે જય મારી ધા અરે મારી દિયાલ મારી દિયાલ
ભાંગી દેશે. હમણાં મારી માનો કામ થશે. નાનું એવું ગામડું, નાનું એવું ગામડું. અચાનક ને બચારો ભૂખ્યો તરસ્યો સદન કઠિયારો આવ્યો. 2-5 બાળ બસ. કામ મળે નહીં, કાજ મળે નહીં, જાત મંજૂરી મળે નહીં. કામ ગોતવા દો. અત્યારે આપણે બધા ફાવી ગયા છીએ. કાંક આપણી માતાજીની દયા, આપણા વડવાની દયા જે શાંતિથી જે કઈ ટાઢો ટોળો ટુકડો લોટલો મળે ખાઈને શાંતિ છે. કઠિયારાએ કુવારો હાથમાં લીધો ભુવા દાદા અને એક બંધણું લીધું. તો બાપ વિપત પડ્યું હોય ને ખબર પડે. જેને દુઃખ પડ્યું હોય ને ખબર પડે. એટલે કવિ લોકો લખે છે કે જાણ માણસને નત મનના અજાણને પૂરા રાત નદન્યા નજર ભર્યા હોય ને પેટ પૂજી હગાય હોય બાપ. બીજા શબ્દમાં એમ કીધું છે કે હસીને દાંત પારખે લોહીએ કાજળ જાય. આજ મનની ઝૂલે મનમાં પછી ઘર લકડને ઘા બાપ. ઘણ કિલા 2 કિલાનો નો આવે હોય નખના દાણા જેટલો. પણ મોટો જબરો વટલો હોય ની મારી પાસે ઘૂસાઈ ગયો હોય તો 12-100 મને એવું ઝાડું ઘૂસવી નાખે. આના ઘણ દેવીમાં જાણે, ભાઈઓમાં, હગામાં, નાતમાં જાણે, કોઈ વ્યવહારમાં જાણે ને એને ઘણ બેસી ગયો હોય ને એને હાસા ઘીની નાળું આપો ને ભુવા દાદા તો એને ઉગે નહીં, હુકર બુમલા જેવો થઈ જાય બાપ. અને દેવીમાં ન જાણે, હગામાં, ભાઈમાં, નાતમાં ન જાણે એને તમે ટાઢો ટુકડો લોટલો આપો, ગામની માંગેલી સાસ આપો તો ખાઈ ફલિતા જેવો થાય હો. કઠિયારો હાલવા મહિનો પછી મોટું જબડું જંગલ ગોત્યું. જંગલ દાડીમાં જાય અને બાવળના લાકડા કાપીને ભારો કાપ્યો. બાપા આજ મુઠ્ઠી આપે મૂળો વધારજે. આજ ગયા માત મુઠ્ઠી નો મૂળો વધાર કણશે ને મળતા માંગે મારા બાપ જોજે તારા કાયદામાં ભૂલું પડે નહીં, તારું માંગેલું ખોટું થાય નહીં બાપ. તારા કાયદામાં ભૂલ પડે નહીં મારી ધ્યાન કરજે માં. ચોરું કચોરું થાય, માવતર કમોતર ન થાય મારી. તું તો માવતર કહેવા મારા ધણી. આજની રાતનો મોઘો મેમાં મતવા દશે મારા બાપા નાની સુરામની દેવી, મારા બાપા દાનિયા જીણા જીણા યગશરની મારી મા આવી મારા બાપ લખાવો ચૂકા. અધિકારી મનમાં મારો બાપ લખો મોસમ કેલો છે. આપણા નાના વસડાનો યામો બની ગયો છે. કબીસોની મારી નાથ, દબક્ષોની મારી નાથ. અધિકારી માલકા મારા રખાના માંડેલા કીધા કરે બેટા. 3 સૂર્ય એક રાખે અને કોઈ જગતી માં જો ખાવા દો તો મને જુદા ઉપરના રખાના
કાજમ લેશો ને બધી વાત તારું માંડેલું તારું બોલેલું તારું ભાગ્યનું કોઈ ભોય ન હોય મારા બાપ કા અમને તારી વેળા તારી વખત છે મારા બાપ દાદાની દેવીની વેળા થઈ છે જોજે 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 મારા બાપ કા જોજે તારું અવસર જાય તારું સજણ વાવેલું તારું સજણ વાવેલું તારું એક સુર માંડેલો તારું એક સુર માંડેલો મારા દિલની ઢાલું મટકાવી વેલનાડની અને તારું બોલેલું દાદા ભોયા ન પડે મારા બાપ રખા અરે તન બની ત્રિકાની માલપા તારું આપનું માંડેલું આવડી ત્રિકાની માલપા બુજ્યાને ત્યાં ચીજેલું છે હાલ મારા બુજ્યા આવડી દાજ્ઞાની દેવી દાન બશરામની દેવીનું માંડું ચાલારું અને મારું રખાનું કંપનું સારું કરેલો બટા તારા કાયદા આપેલા છે તારા આપના કાયદા આપેલા છે તારા પેલા કાયદા ખોટા થાય નહીં મારા બાપ રખા આપનું ઘડતર ઘડેલું આપનું ઘડતર ઘડેલું ખોટું મારા બાપ રખા તારી શીખેલી તેનો એક સુર કર્યા હા દાદા બોલના બોલના દેવી માયા લાગી માયા લાગી તન માયા લાગી તન માયા લાગી મારા બાપ રખા તન માયા લાગી આજ જામાં કરિયાપનું ઘડતર ઘડે કરિયાપની બાજી શીખેલી સજણ વાયુની ભોર્યો મારા બાપ સત ભાગવું પડે અત્યારે સત બોલવું પડે દાદા ઉજાયા છમાની વાતું મારા દુલા રતન પરનો ધણી મારો બાપ કોરી ઉજિયાની જંતીલાની આધા જોડી તે કરાવેલી રામ લક્ષ્મણની જોડી તારી બનાવેલી છે મારા બાપ રખા વિહળી ને હવે તને તારું કીધું બેની હાથા જોડી તારી આપની બનાવી બતારે ગાળા સુયાવી તમ ગાળા સુયાવી મારા રોટાના થાના રાખનારો મારો બાપ મારો જગત નો ધણી તો કાલ હવારે દાદા આવડા ભુવામાં તો સંકટ વેળા આવી મુના ભુવામાં તો સંકટ વેળા આવી તારે તારો થાપો મારેલો કે મારા મુંજાનો સંકટ જાલમાંથી છૂટો ન કરું તો જગ્યાની માલમાં મને રખાનો કાજમ લેશો એ દાદુ
માથ આપો તો શંકર જાનના તાળા નો તોડી નાખું અને મારા મુંજાને બહાર ન લઈ લઉં ને તો મને રખપંડા રખાને તાજમ નો લઈ બાપ હા ભલા મારી બાઈ તને જાનતી રાની ગરીબી મારી લાગી તને જાનતી કાલ હવારે તારા મુનિયા માથા વહી મલાઈ હાલતા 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 સદન કઠિયારો લાકડાનો વજન લાગ્યો સદનનો સાયો આવ્યો લાકડાનો ભારો ઉતારી નાખ્યો જનાવરા કિલોળ કરે જનાવરા કિલોળ કરે ના સદન કઠિયારો બેઠો સદન કઠિયારો બેઠો નિહામો લીધો આખરો વિચાર કરે કાખરો વિચાર જનાવરા તો નથી બેહતા પણ કોઈ મનુષ્ય નથી આવતો એકદાન આવે તો મારા જીવડાને અસુરગતિ પૂરી થઈ જાય સદન કઠિયારો હાલી નીકળ્યા સદન કઠિયારો હાલી નીકળે પડકાને હાલ્યો ગયો ખાખરો જોઈ રહેલો ખાખરો જોઈ રહેલો ખાખરો જોઈ રહેલો સદન કટિયારો હાલ્યો ગયો કે જનાવરા તો મારી ભાષા નહીં સમજે પણ હલકા ફેર આવે ને કઠિયારો એ તો કાંક મારી ભાષા સમજશે આ તો બધું ભાષા સમજે એનું કામ છે દેવીની ભાષા સમજે દાદાની ભાષા સમજે એનું કામ એની ઉડતી ભાષા છે કહેવાનું શું હોય એની ઉડતી ભાષા છે મારા બાપ રખાની મારી દેવી સમજે એને ખબર પડે કે હું કહેવા માંગુ એની અવળવાણી છે મારા બાપ રખાની મારી દેવી અવળવાણી છે બોલો મારી ઘણી જે કોઈ સમજી જાય ને ધર્મની ભાષા એનો બેડો પાર થઈ ગયો હા એનો બેડો પાર થઈ ગયો બાપ આટા મારો આ બધાને લાગુ અમને તમને બધાને લાગુ પડો આ એકની વાતો નથી કે જેની પેઢીમાં જવું એને સમજાવવું ના ના અમારે પહેલા સમજવું પડે તો જ બહાર નીકળાય ને કે ન નીકળાય માથે જ લઈ લેવાનું હોય ને
બધી બાપ હામો થયો 2-3 રૂપિયાનો લાકડાના ભાડાના 2-3 રૂપિયા આવે તો એ વખતે સસ્તા રેટમાં કે 2-3 રૂપિયા મોટા જબરા હા સદન કઠિયારો લાકડા ભાંગવા જાય હે મારા વાલા 10 વાગ્યાનો સમય થઈ ગયો બાપ સદન કઠિયારો પાછો આવા દે કે ભારો લઈને સજણ કઠિયાનો ભાગીને પાછો સજણના સાયે બેઠો સજણના સાયે બેઠો એટલે ઓલો તાકી રહ્યો કોણ તાકી રહ્યો ખાખરો અને તેજી સજણે કીધું તું કહેશે ખાખરા તું ખેદ કરમાં ખાખરા તું ખેદ કરમાં ઈ તો હારું હશે ના દિશે હારું હશે ના બે હશે મને ખાખરા ખાખરા કે તું રે ભૂલા મણા રે તને જો મૂળિયા હોતું કે નો કઢાવી નાખું તો મારી નામ ખાખરો ન કહેવાય સજણે બોલ્યું તો રે રે ભૂંડા રે તું તો મારી ડાળીઓ કપાવી પણ તારી ડાળીઓ કપાય જો મૂળ હોતું કે જ્યાં જ્યાં મૂળ હોતું કે ન ખોદાવી નાખું ને તો હું સજણ ન કહેવો ખાખરાએ બોલાવો એ કઠિયારા કે આયા હતો બોલો તો કળો હતો કળી ગયો તરત કઠિયારો કઠિયારાએ પૂછ્યું શું છે ભાઈ શું લેવા બોલાવ્યો કે બીજું તને કાંઈ કહેતો નથી અને આવડો મોટો સાયો તું રોજ આવો દેખતા તો બેહવા આવી કે ભલા બોલા કઠિયારો કે આમાં કાક લાગે છે જો આમાં કાક છે હશે ભાઈ સમય મોચેદર આવી સમય મોચેદર આવી એમ ન કીધું કાલ આવી સમય મળશે તારે આવી સમય મળશે તારે આવીશ મારા ખાખરા તારા સાયે કોને દે મારા ખાખરા સદન મૂકીને સાયે તારા સાયે સદન મૂકી તારા સાયે ત્યાં બોલા મને એ મારા વિહામા એ મારા વિહામા ખાખરા નો બનાવી કે છે રાતુમાં કે છે ખાખરા નો બનાવી નકરો કુવાડો લાકડા નો કરતો કાકા આપણા હાથા બને ને તો લાકડું કપાઈ જાય ભાઈ मत बोल मोरला काकरा पेटना वक्त जवाया नो बोलू तो मोरलो जवाय नहीं मरना
સરોવરની બીજા દીએ પછી બાપ કઠિયારો નીકળ્યો તો પછી કઠિયારોને બોલાવ્યો. કઠિયારોને બોલાવ્યો પછી આયા કે તને કામ સીધું હારા ભાગ બોલાનો તો ભાઈડો કળો ભાઈડો તો કળી ગયો તો કક્ષા ખરું કે મારા સજન માતે કોસો હોય નહીં, સજન માતે કોસો હોય નહીં, મારા બાપ રખા માથે કોસો હોય નહીં, એને કઈ કહેવાય એ તો સજન કહેવાય. બાપ જુગના જુગના પાયા જાય મારી કાળી વેલનો ઢીંગડો ઢણી છે. કદાચ આપણી દેવી આબાદી બની ગઈ હોય ને અને એને ટપોરો મારો ને એ ટપોરો ઉભો થાય એ મારો બાપ રખો છે મારી નાચ. ડોક્ટર બની જાય, વકીલ બની જાય, જજ બની જાય, ન્યાયાધીશ બની જાય. હા એને શું બને એનું કઈ નક્કી નહીં, પણ એની કને ગરીબી એવી જોઈએ, એની એમાં સુરતા એની કને ભાવ હોવો જોઈએ તો બધું બની જાય. રૂપિયા કઈ કામ નો આવે 25 લાખના દવાખાના જો 25,000 મટાડી દેતો હોય અને એ દવાખાનામાંથી બહાર જતો હોય કેવો ડોક્ટર કહેવાય મારી નાથ. એ મારો બાપ રખો છે મારી નાથ. ડોક્ટર નો ડોક્ટર છે. હા પછી સદન કહેવા માંડ્યું કે હમને ઓલો કાક સીધવાનો, હમને કાક કહેવાનો છે. ઠાકરાએ કીધું ભલા મારા આવડા લાકડા કાપે તારો જી નહીં હારો થાય તારે કા જો તારી ભૂખ ભાંગી નાખવી હોય ને તો તને કામ સીધું હારામાં હારી વસ્તુ કે શું કે તું જીના સાયા બેહો છો ને એ શું છે ખબર છે કે ના બાકી સદન છે. સદન કે શું કરું? સદનની ખાલી ડાળ કાઢ ને કે તો તારા વસ્તાની ભૂખ ભાંગી જશે. હાચી વાત છે ભાઈ, હાચી. સદન બોલાવ્યો, સદન બોલાવ્યો કઠિયારાને, મારા કઠિયારા આયા કે હું ક્યાં છે તારે કે ભાઈ હવે તને કહેવાય એવું નથી કે જેની થાળીમાં ખાધું એમાં થૂકાય નહીં, કાંટો કાઢ્યો એનો ગુણ ભૂલાય નહીં, અને જીના સાયે બેઠા ને એની ડાળ કપાય નહીં. બાપ જેનો સાયે બેઠા હોય જેને રોટલો દીધો હોય એનો કોઈ દી અવગુણ ગવાય નહીં મારી નાચ. આની નામ સદન કહેવાય. કોઈની માથે અમથન ખાલી ખારખેલી કરાય નહીં, આની નામ સદન કહેવાય. સદનની ડાળો કાપવાનું હા તમ તારે મારી ડાળ કાપ પણ હું કામ કર પછી હું કામ તારે કરવું પડશે. તમ તારે મારી ડાળ કાપ અને ડાળનો લાકડાનો ભારો બાંધ પણ હું કામ તારે કરવું પડશે. શું તારા બંધણાનો ભારો ન બાંધી, હું કહું ને એનો ભારો બાંધજે. કે શાનો પણ તું પેલા હા પાડ, પેલા મારી ડાળ તો કાઢ તું પછી કે ખબર પડી દઉં. જો મૂળિયા હોતું કે ન ખોદાવી નાખ એના મૂળની સાલ ઉખાડીને સદનનો ભારો ન બધાવું ને તો હું સદન નો કહેવો બાપ.
હારો બાંધો હવે તો બંધ્યો નો બાંધીશ કે હું કહું એમ કર મારા વસંતમાં બંધાણો તો જા ખાખરા કરા જ્યાં જ્યાં ખાખરાના મૂળ જ્યાં છે ને દાળ નો કાપીશ મૂળ હોતું કો ખોદવા માંડ મૂળ હોતું કો ખોદ કોઈ દી ઉગાય નહીં કોઈ દી સાય હોય ન થાય એવો કરી નાખ અને સાલ ઉખાડી એ મૂળિયાની સાલ ઉખાડીને મારો સદનનો ભારો બાંધ અને મારું સદનના લાકડાનો વેસવાદ આને સદન પડ્યું મારું સદન અંધણ થકું યસાર કોઈ સદનનો માલિની બની જાય એના મોંઘા મૂળ થાય બાપ આગ્રો કે આપણું આવ્યું જ્યાં મૂળિયા જતા ને જ્યાં મૂળિયા પેલા મૂળિયાથી ઉપાડ્યું ઝાડવું ઊભું રાવવા દીધું એમને ખાખરાનું ઝાડવું ઊભું રાવવા દીધું એના મૂળને ખોદવા માંડ્યો એના મૂળને ખોદવા માંડ્યો બાપ ખાખરો ના પડો રાવા દે કે રાવા દે તારું કીધેલું તને યાદું આવે છે મારા ખાખરા તારું બોલેલું તારી યાદું આવે છે તારું બોલેલું તારું કીધું તારો ખાર કિલ્લો તને આડો આવે છે જે કરતો એ કદી ખાધું હોત તો કે ભલે કોઈ નો બી આવા પણ સાયો તો હતો ને ખાખરો ખડ કાપવા મીડો પછી ઉપાડ્યું ખેતથી ઉપાડ્યું પછી થોડિયા ઝાટા ખાખરો પડી ગયો આ બધા પૂછ્યું કે મારી સદનનો ડાળ્યો કાપવામાં શું મૂળ હોતો ખોદીને કાઢી નાખો મૂળની સાલું ઉખાડવા માંડ્યો મૂળની સાલું ઉખાડવા માંડ્યો સદનનો બારો બાંધવાનો તૈયારી કરી 2 કલાકમાં તો કરમાઈ ગયો પાંદડા ભેગા થઈ ગયા ખાખરા બનશો નહીં ખાખરા બનશો નહીં ખાખરા બનશો નહીં આવો ઘડી આવો એક આખો દીકરો આવો બીજા નાતીલા આવો મોજ રમો ઘડી રમો મોજ કરો મારી ના બનવા
કહેવાતમાં કહેવાનું કે કોઈ કોઈની કમાણી ન જાય, કોઈ કોઈની ગરીબી ન જાય. બુધા ફુવા જગ્યામાંથી કોઈ કોઈની, કારણ કે આજ મોજથી ભાવથી આઈના જહમુરિયા પરમાર પરિવારે અમને બે બાપ દીકરોને મોજથી ભાવથી અને એને ભાવથી આવ્યા છે ભાઈ. જે અમારી કાલી ખેલી ભાષામાં શબ્દોનો ઉકેલ થશે એ માતાજીને રીઝવશું, મારા બાપ રખાને રીઝવશું. કારણ કે બધે કાર્યક્રમ હોય 4 વાગ્યા સુધીનો હોય, 5 વાગ્યા સુધીનો. અહીંયા અમારો કાર્યક્રમ સવારે 10 વાગ્યા સુધીનો છે ભાઈ. એ હું બાઇકમાં ફરમાશ કરું છું. એટલે અમે અહીંયા સવારે માતાજી ઘણું બોખાશે પણ ભાવથી આવ્યા છું એટલે, અને આમની માથે અમને ભાવ છે, અમને પ્રેમ છે એટલે. નગર 5 વાગે મુનાભાઈને પૂછો ટાટર પડી જાય. કારણ કે આજ અમારા દાના દાદાની પરિવાર અને અમારા આ વિહડી આ માતાજીનો કુંડો આવ્યો. આજ અમારે જૂના રતનપરની જગ્યામાં, મારા બાપ દાનાની જગ્યામાં એક પછી એવા વડવા થઈ ગયા છે. અહીંયા મારા બાપ નાય વશરામ જેવા, અમારા બજરંગ સાઉની હાજરી હોય એવા અમારા એમાં ના મજા આવે. પછી માતાજીની વેળા હોય તો આપણે એ પ્રથા પ્રમાણે હાલવાની ખબર પડે. આ જગ્યાનું થોડુંક લખાણ છે એટલે આપણે માતાજીની વેળા પ્રમાણે માતાજીએ કુંડો સ્વીકારી લીધો. પણ અત્યારે ભાવથી મારી માં વિહડી, મારી માં હગતડી, મારી માં મેરડી, મારી માં ભાડલાની ગેલ, રાજા વિક્રમની દેવી, ઉજળની દેવી, માં ચારબાયુમાં, માં ખોડિયાર, પરમાર કુરમા, દાદા નાણ દાદા, દાદા વશરામ દાદા. અને જ્યારે જમ્મુ શહેરની જેલમાં વિપત આવી, દુઃખ આવ્યું, મારી નાથ કોક કવિ સજન માણા કહેશે કે ભાઈ ધર્મ રોવે, આપણા વડવા રોવે. હે કવિ સજન માણા એવું બોલે કે ભાઈ ધર્મ રોવે. ઘડીક સુરથી માતાજીની કાલી ગેલી ભાષામાં વર્ણન કરવી, ત્યારબાદ માતાજીનો અમર સોઘડિયાની વખતો આવશે. પરમાર કુળમાં દાદા નાણ દાદા, દાદા વશરામ દાદા. અને જ્યારે જમ્મુ શહેરની જેલ માથે વિપત આવી મારી નાથ, તેથી કહેશે કે પીરના હાકલ કરી, પીરના હાથ પાડ્યો, પીર આવીને ઉભા રહ્યા. અને પીર આવ્યા અને ક્યાં લઈ ગયા? માધેપરા કોઠે લઈ ગયા મારી નાથ. હે ધન ગણી ધન ભાઈ મારા બાપ નાણ વશરામની દેવીને કહેવાય. થોડુંક લખાણ છે, આપણે ફુવા લખાણ પ્રમાણે હાલવી. જમ્મુ શહેરની જેલમાંથી નાણ દાદા વશરામ દાદાને આપે પીર ઉગારી માધેપરા કોઠે લઈ જાય. અને નાણ દાદા અને વશરામ દાદા બે ભાઈઓ, ત્યાંથી એક ભાઈ એક આંખમાં સરાવણ, બીજીમાં ભાદરવો. એક ભાઈ રોકાઈ જાય જસપરા માંડવા, અને એક ભાઈ
જૂના રતન પર હમું નજર કરે મારી નાય આવડી આ જગ્યાની માલપા આવો જબરદસ્ત ઇતિહાસ છે મારી નાય નવખંડની માલપા મારા બાપ નારાયણ વિશ્રામનો ઇતિહાસ છે મારી હાલતી મારી હાલતી વેળાની એ મારી હાલતી વેળાની દેવી આ રતનપરની જગ્યા એવી છે હો કે પિતળિયા ગાડા ફરે મારી નાય ખાલખોલ જગ્યા નથી મારી નાય હે આ રતનપરની જગ્યા રતનપરની પેઢી એવી છે મારી નાય કારણ કે મારી નાની ઉંમર છે પણ મને ખબર છે આ જગ્યાનો ઇતિહાસની વાતો નહીં કે પિતળિયા ગાડા ફરે આવો મારા બાપ દાનિયાનો ગણવટ છે અને જેથી અમુક ભુવા માથે કસોટી આવે હંમેશા હાસા માણા માથે દુઃખ ઊભું થાય હો હાસા માણા હોય ને એની માથે દુઃખ ઊભું થાય મારી નાય કારણ કે અજીડા ભુવા માથે દુઃખના વાદળ આવ્યા હતા આપણી સમાજમાં અજી દાદા થઈ ગયા અજી ભુવો થઈ ગયા એનો થોડોક વર્ણપ કરવો છે અને એનો વર્ણપ આપણે જેમ અમારે જયંતિ ભુવાને લાગુ પડે ને એ બે ને સરોવરમાં ઘડી હાંકવી એટલે અહીંની પરમાર વસ્તીને મોજ આવશે અને મારી નાચને મોજ આવશે રતનપરની જગ્યામાં વહમી વેળા આવી કોની માથે આવી જયંતિ ભુવા માથે આવી હમણાં મારા બાપાએ કીધું ને બધું દુઃખ હારું દેવીનું દુઃખ નહીં હારું બુધા ફુવા માયાનું દુઃખ હારું દીકરાનું દુઃખ હારું મોલાદ બંગલા મેળ્યુંનું દુઃખ હારું પણ દેવીનું દુઃખ નહીં હારું જો બે ઘડી દેવી જોકો લઈ ગઈ હોય ને અને દેવી કાને મિનહાર માંડી ગઈ હોય અને કદાચ હિમાલયની કેડી ઝાલી લીધી હોય ને ત્યારે વસ્તીને ઓછું લાગે અમારો બાપ રાહલા વૈદ્યાની દેવી હા મારી દેવી મારું સજન નું ઝાડવું મારું સજન ઝાડવું મારા બાપા નાણ વશરામની દેવી મારા બાપા દાનિયાના ગણવટની દેવી આવડી આ જગ્યાની માલપા મારા બાપ નાણ વશરામનું ધર્મ મારા દાદા દાનનો મારા દાદા દાનડાનો વ્યવહાર દાન્યાનો વ્યવહાર અને જયંતિ ભુવાના ઝીણા ઝીણા ગણવટ ઝીણા ઝીણા કાશીદાની દેવી મારી નાય એને ઝીણા ઝીણા કાશીદા કર્યા હેમચંદ રાજા કોણે અજીડા કોણે રતનપરની જગ્યામાં એને વેઠું કરી કે મારા જયંતિના જેવો દીકરો ક્યારે મને મળે આ રતનપરની જગ્યામાં મારા જયંતિના જેવો દીકરો મને હકતડી મને વીહડીને મને નાળ વસીરામને મને દાન્યાને ક્યારે મળે મારી નાય કાયદાની તન વાતું તન વાલી લાગી તન રતન પરની જગ્યામાં એ મારા બાપ રખાએ કાયદા આપ્યા સાંભળો મારી નાચ મારા બાપ રખાએ કાયદા આપ્યા રતન પરની જગ્યામાં મારા કાયદાનું પાલન થાય હું રખો હાલ બતાવું હું રખો કહું હું નાન વશરામની દેવી હું દાન્યાની દેવી કહું જો એટલું મારી વસ્તી મારી હાલ હાલે અને જો આવડી આ જગ્યાની મલપા જો તમારા ભાંગલ સાપરા હોય જો અલંગી બલંગી બંગલા નો બનાવી દઉં ને તો તમને રતનપરના રકાનો મને ધાન્યની દેવીને ખોટ લાગી જાય મારી નાય દેવીને ખોટ લાગી જાય મારી નાય કોણ દેખતો રાજા બનીને અંધા પોલશે નહીં મારા બાપા દાનિયાની વસતી નરો પંખી જાળવું મારા બાપા નાણ વશરામની દેવી અરે મારો જાનકીનો મારો વાલા જાયો દીકરો
આવડી આ જગ્યામાં મારા જાનકીડાની ગરીબી મને વાલી લાગી, મને દાનિયા મારા જાનકીડા મારા બુધિયાની રામ લખમણની જોડ્યું મને વાલી લાગી. અરે મારા દીકરા કાયદાનું પાલન કરો અને જગ્યાની મલપા જો રખો મોસમ થયો છું આવડી આ જગ્યાની મલપા કોઈ રાવા થાય કોઈ દૈત થાય અને મારા દાનિયાની વસ્તી હમું કોઈ કુડી રીતે આંગળી સીધી જાય એને પોસાનો હિસાબ ન આપું તો મને દાનિયાની દેવીને મને નાણ વિશરામની દેવીને તાજ્ય મોહિની મરી નાય, તાજ્ય મોહિની મરી નાય. મારા બાપા નાણ વિશ્રામનું ધર્મ, મારા બાપા દાનિયાનો વ્યવહાર, મારા દાદા જાનકીડાની ગરીબી તને વાલી લાગી, મારા 100 મહિનાના મુનિયાની મને માયા લાગી, મને વિહળી હગતડીને મનલા. અરે મારા જાનકીડા જેવો મારો મુનિયો વેઠ્યો બન્યો આવડી આ જગ્યામાં. આવડી આ જગ્યાની મારી પાસે પાપડ્યું ધોરી અને પીંડીએ પડ્યું ન લાવું, રખા વધુતા 4 વધુતા અને મારો 100 મહિનાનો મુનિયો છે. આવડી આ જગ્યાની મલપા મારા જાનકીડા જેવી ગરીબી રાખે, મારા જાનકીડા જેવો વાલા જેવો દીકરો થાય અને જો 70 રૂવાણામાંથી એક રૂવાણું ખાડું થવા દઉં તો હિમાળાનો રખો મારી ઢાકણીએ ભાગ લેવાની નાય. મારા બાપા નાણ વિશ્રામનું ધર્મ મારી નાય, મારા બાપા દાનિયાનો વ્યવહાર તને વાલો લાગ્યો, મારી મા વિહળી હગતડી, મારા બાપા દાનિયાના ગણવટની તને માયાયું લાગી બની. મરે અત્યારે તારી વેળા થઈ, તારી વખત થઈ, હે તારી વેળા તારી વખત થઈ અને અત્યારે તું બોલ. આ દાનિયાની વસ્તી વિશ્વાસી, વિશ્વાસી નરોપંચી જાળું. જો 4 ના સમયે હું દાનિયાની દેવી બોલું મારી નાચ અને જો 5 ના સમયે પલપલની રોલું ન બની જાવ આવડી જગ્યાની મતલબ મારા બાલુડા માથે કોઈ કુડા થાય, કોઈ રાવણ થાય, આંગળી સીધી જાય, એને પોસાનો હિસાબ ન આપી દઉં તો મને દાનિયાની દેવીને ખોટ લાગી જાય મારી નાચ. તારી વેળા થઈ મારા બાપા દાનિયાની દેવી, મારા બાપા નાણ વિશ્રામના ધર્મની તન માયા લાગી બની. અરે નબળ માણા દેવી હુંદી સૂર લાગી જાય હો, નબળ માણા હોય ને દેવી હુંદી સૂર લાગી જાય. આવડી આ જગ્યાની મલપા મારો મુન્યો 100 મહિનાનો મારો મુન્યો વિશ્વાસ. એક દિના સમય મારો 15 વર્ષનો મારો જાનકીડો હતો. આવડી આ જગ્યાની મલપા ભુવા પણી આવી ને તરત ઈશાનું બંધાણ જાય નહીં, તરત ઈશાનું બંધાણ જાય નહીં. મારા બાપા દાનિયા ભગીરથની દેવી. હા બોલે ને મારા હુદતા જુવાળ, મારા બાપા નાણ વિશ્રામની દેવી, મારા બાપા દાનિયાના વ્યવહારની તન રતન પરની જગ્યામાં તન માયા. અરે આવડી જગ્યાની મગમ મારી ગરીબીનો પાવો રસાવેલો મારી નાચ અને ગરીબીનો પાવો રસાવેલો કોઈ જુગની મારી પાસે અયોધ્યા જેવું ધામ ન બનાવી દઉં અને મારો 100 મહિનાનો મુન્યો ગરીબી વાલી લાગી, કાયદાની વાતું તન વાલી લાગી. એ કાયદા માર્યો તો ફાયદો મળે નાચજી. અરે મારી માં હકતડી, મારી માં વિહળી, મારા બાપ દાનિયાની દેવી, મારા બાપ નાણ વિશ્રામની દેવી અમને